ડભોઈની થરવાસા ચોકડી પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલ તંત્રની ઘોર બેદરકારીનો નમૂનો બની છે. કેનાલમાં ઠેર ઠેર પડેલા મસમોટા ગાબડાને કારણે હજારો લીટર પાણીનો વ્યય થઈ રહ્યો છે, જેના લીધે છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચતું નથી. કેનાલમાં ભંગાણ હોવાથી કિંમતી જળ લીકેજ થઈ રહ્યું છે, જેનો કોઈ જ સદુપયોગ થતો નથી. લીકેજને કારણે પાણીનું દબાણ ઘટી જાય છે, પરિણામે અંતિમ છેડાના ખેતરો સૂકા ભઠ્ઠ રહી જાય છે. સ્થાનિક ખેડૂતો દર વર્ષે નર્મદા નિગમને લેખિત અને મૌખિક રજૂઆત કરે છે, પરંતુ અધિકારીઓ માત્ર ઠાલા આશ્વાસનો જ આપે છે. સરકાર મેન્ટેનન્સ માટે કરોડો રૂપિયા ફાળવતી હોવા છતાં કેનાલની સ્થિતિ સુધરતી નથી, જેને કારણે ખેડૂતોમાં ભારે રોષ છે. હાલ ઉનાળામાં પાણીનું સ્તર ઓછું હોવાથી સમારકામ માટે અનુકૂળ સમય છે. ખેડૂતોની માંગ છે કે નર્મદા નિગમ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે અને યુદ્ધના ધોરણે આ ગાબડાપુરી કેનાલનું સમારકામ કરે. જો અત્યારે યોગ્ય પગલાં નહીં લેવાય તો આગામી સિઝનમાં પણ ખેડૂતોએ રડવાનો વારો આવશે.